મહારાષ્ટ્રની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે મહારાષ્ટ્ર વિધાનસભામાં ફ્લોર ટેસ્ટ થશે. જી હા, રાજ્યપાલ કોશિયારીએ ફ્લોર ટેસ્ટ માટે આપ્યા છે આદેશ. રાજ્યપાલે સરકારને વિશેષ સત્ર બોલાવવા માટે આદેશ આપ્યા છે. એકનાથ શિંદે આવતીકાલે ફ્લોર ટેસ્ટમાં હાજર રહેશે. આપને જણાવી દઈએ, મહારાષ્ટ્રના રાજકારણમાં રોજ નવા હડકંપ આવી રહ્યા છે ત્યારે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યપાલે સરકારને વિશેષ સત્ર બોલાવી ફ્લોર ટેસ્ટ કરવા માટેના આદેશ આપી દીધા છે. એકનાથ શિંદે, જેઓ હાલ ગુવાહાટીમાં છે, તેઓ પણ આવતીકાલે ફ્લોર ટેસ્ટમાં હાજર રહેશે. તેમની સાથે તેમના બાગી ધારાસભ્યો પણ હાજર રહેશે. આ વિશે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા બ્રિજેશ દોશી જોડાઈ ગયા છે ફોનલાઈન પર. બ્રિજેશ, આખરે સત્તાના સંગ્રામમાં આવતીકાલે ફ્લોર ટેસ્ટના આદેશ આપી દીધા છે, હવે આવતીકાલે ખબર પડી જશે કે સંખ્યાબળ આખરે કોની સાથે. બિલકુલ અજીત, જે રીતની સ્થિતિ છે અને ગઈકાલે રાત્રે જ દેવેન્દ્ર ફડણવીસ જે નેતા વિપક્ષ છે તેમણે રાજ્યપાલ સાથે મુલાકાત કરી અને રાજ્યપાલને કહ્યું કે જે પત્ર હતું એ પત્ર આપ્યું કે શિવસેના પાસે બહુમત નથી, જે મહાવિકાસ આઘાડી સરકાર છે તેની પાસે બહુમત નથી. ત્યારબાદ એ કયાસો લગાવી રહ્યા હતા કે ક્યારે આ સત્ર બોલાવવામાં આવે છે અને ક્યાં સુધીમાં સમય ઉદ્ધવ સરકારને આપવામાં આવે છે, એટલે તેની સ્પષ્ટતા થઈ ચૂકી છે. આવતીકાલે જે છે ફ્લોર ટેસ્ટ થશે અને આવતીકાલે બહુમત સિદ્ધ કરવાનું થશે. આજ સાંજ સુધીમાં તમામ જે બાગી વિધાયકો છે તેઓ મુંબઈ પહોંચી જશે અને ત્યારબાદ આવતીકાલે સવારે શરૂઆત થશે ફ્લોર ટેસ્ટની અને પહેલા ચર્ચા થશે, પક્ષ વિપક્ષ પોતાની વાત રાખશે અને ત્યારબાદ સાંજે 5 વાગે. બિલકુલ બ્રિજેશ, આપને અટકાવવા માંગીશ जाएगी कि जब 16 विधायकों की अयोग्यता का मामला सुप्रीम कोर्ट में लंबित हो, ऐसे में विधानसभा का सेशन बुलाकर किस तरीके से फ्लोर टेस्ट किया जा रहा है, इस पर सवाल खड़ा किया जाएगा. लेकिन लेकिन देखिए, पहले ही शिंदे गुट की तरफ से सीधे तौर पे तीसरी पिटीशन भी सुप्रीम कोर्ट में लगा दी गई थी, जिसमें उन्होंने साफ साफ कहा था कि वो 39 विधायक इस सरकार से अपना समर्थन वापस लेते हैं. तो ऐसे में कानूनी दाव पे जो खेला जा रहा है वो भी उल्टा हो सकता है और सुप्रीम कोर्ट भी जो है सीधे तौर पे आदेश दे सकता है कि आप जाइए विधानसभा में और पहले अपना बहुमत साबित करिए. दूसरी ओर देखिए, कानूनी दावपेच में पूरा मामला फंसाने की कोशिश की जाएगी, लेकिन दूसरी ओर स्पीकर का मामला भी उठेगा क्योंकि प्रोटेम स्पीकर की नियुक्ति की मांग जो है बीजेपी कर सकती है, डिप्यूटी स्पीकर पे मामला जो है सुप्रीम कोर्ट में लंबित है. तो ऐसे में जो लगता है कि कल का दिन जो तय किया गया है उसके पहले आज बहुत कुछ उलटफेर होगा और आज ही के दिन साफ हो जाएगा कि कल सुबह 11 से लेके शाम 5 बजे तक में फ्लोर टेस्ट होगा कि नहीं होगा और क्या कल आज रात में या फिर कल सुबह सुबह अर्ली मॉर्निंग वो सभी विधायक मुंबई के लिए रवाना होंगे या नहीं होंगे, क्योंकि यहाँ पर जो प्लानिंग की जा रही है उसके मुताबिक उन्हें एक दिन पहले नहीं बल्कि सीधे उस समय पर लैंड करवाया जाएगा कि एयरपोर्ट से सीधे विधानसभा ले जाया जाए पुख्ता सुरक्षा बंदोबस्त में और वहाँ पर फ्लोर टेस्ट में उन्हें शामिल करवाया जाए. તો અમારા સંવાદદાતા હિતેન વિઠલાણી સતત આ મુદ્દે માહિતી આપના સુધી પહોંચાડી રહ્યા છે. આપને જણાવી દઈએ, મહારાષ્ટ્રના રાજકારણમાં સૌથી મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે આવતીકાલે ફ્લોર ટેસ્ટ થશે. આવતીકાલે 11 થી 5 દરમિયાન ફ્લોર ટેસ્ટ વિધાનસભાના વિશેષ સત્ર દરમિયાન થશે. આવતીકાલે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવા માટે રાજ્યપાલ કોશિયારીએ આદેશ આપી દીધા છે. ફરીથી સંવાદદાતા બ્રિજેશ દોશી પાસે જઈશું. બ્રિજેશ, જેવી રીતે હિતેન વિઠલાણી આપણા સંવાદદાતા પણ કહી રહ્યા હતા કે આવતીકાલે ફ્લોર ટેસ્ટ છે, પણ આજે હજુ પણ ઘણા એવા ઉલટફેર થઈ શકે છે. આ પૂરી જે પ્રક્રિયા છે તેને કાયદાકીય દાવપેચમાં ફસાવવાના પ્રયત્નો ચોક્કસથી કરવામાં આવશે. બિલકુલ મુનિજી, બંને પક્ષો તરફથી એવી તૈયારીઓ થઈ છે. ઉદ્ધવ જૂથની વાત કરીએ તો એમવે તરફથી એ પ્રયાસ થયો છે કે એક તરફ જે બાગી વિધાયકો જેની સામે જે કાર્યવાહી લઈને સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે, તો જ્યાં સુધી સુપ્રીમ કોર્ટની રોકનો ઉઠે નહીં અને ત્યાં કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી ફ્લોર ટેસ્ટ ન થવો જોઈએ તે પ્રકારની માંગ જે છે તે ઉદ્ધવ સરકાર કરશે, એટલે તે રીતે કાયદાકીય ગૂંચ પડી શકે છે. બીજી વાત, જે ડેપ્યુટી સ્પીકર ના જે નિર્ણયો છે તેને લઈને થશે, કારણ કે વિધાનસભામાં પૂર્ણ ટાઈમ સ્પીકર નથી અને સ્પીકર ન હોવાના કારણે નુકસાન જે છે તે મહાવિકાસ આઘાડી સરકારને જઈ રહ્યું છે. જો સ્પીકર હોત તો સમગ્ર વસ્તુ સ્પીકરના પરવ્યુમાં આવી જાત અને સ્પીકર પોતે સત્તાધારી પક્ષના હોય છે એટલે તે સીધો લાભ એમવીએ સરકારને મળતો, પરંતુ વિધાનસભાના અધ્યક્ષ ન હોવાના કારણે એક મોટો ઝટકો
જે છે તે મહાવિકાસ આઘાડી સરકારને પડી શકે છે, કારણ કે જયારે પણ બહુમત થાય અથવા તો ફ્લો ટેસ્ટની વાત આવે ત્યારે જે વિધાનસભાના અધ્યક્ષ હોય છે તેના હાથમાં સત્તા હોય છે અને તે જે નિર્ણય કરે તે આખરી નિર્ણય હોય છે. સામાન્ય રીતે કોર્ટ પણ તેની અંદર કોઈ દખલ નથી કરતી, એટલે તેવા સંજોગોની અંદર મહાવિકાસ આઘાડી સરકાર પાસે એક મોટો ચાન્સ હતો જો સ્પીકર તેમના હોત, પરંતુ સ્પીકર નથી એટલે હવે પ્રોટેમ સ્પીકરની વાત પણ આવી રહી છે અને પ્રોટેમ સ્પીકર જો નિયુક્ત કરવામાં આવશે રાજ્યપાલ તરફથી તો મહાવિકાસ આઘાડી સરકાર માટે ફ્લોટેસ્ટની અંદર કોઈ પણ વાત કરવી ખૂબ મુશ્કેલ બની જશે અને ફરી એકવાર જે તેઓ બાકી વિધાયકોને પોતાની સાથે લાવવા માંગે છે તે હાલની સ્થિતિમાં ખૂબ મુશ્કેલ દેખાઈ રહ્યું છે. જી જી બિલકુલ બ્રિજેશ, સમગ્ર પરિસ્થિતિ પર નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશ, વિગતો મેળવતા રહીશું. અત્યાર માટે આભાર. તો રાજ્યપાલ કોશિયારીએ ફ્લો ટેસ્ટ માટે આદેશ આપી દીધા છે. વિધાનસભાનું વિશેષ સત્ર આવતીકાલે બોલાવવામાં આવશે. આવતીકાલે 11-5 દરમિયાન ફ્લો ટેસ્ટના આદેશ આપવામાં આવ્યા છે, પણ આ ફ્લો ટેસ્ટ થાય છે કે કેમ તેના પર હજુ પણ ઘણા સવાલો છે. કેમકે મહાવિકાસ આઘાડી સરકાર કે પછી શિવસેનાની વાત હોય, બાગી વિધાયકો પર સુપ્રીમ કોર્ટના જે રોકના આદેશ છે તેને લઈને પણ અહીં એક કાયદાકીય ગુંચ પાડવાના પ્રયત્નો ચોક્કસ તે શિવસેના કરશે, પણ જોવાનું રહેશે કે તેમાં કેટલી સફળ થાય છે. આ તરફ ગુવાહાટીની વાત કરવામાં આવે, એકનાથ શિંદે અને તેમની સાથે રહેલા બાગી ધારાસભ્યો આવતીકાલે સવારે મુંબઈ પહોંચે તે પ્રકારનું આયોજન હાલ તો કરવામાં આવી રહ્યું છે.